हेलो फ्रेंड्स, हूँ छु हार्दिक पटेल। आइकॉन एंजीनियरिंग ट्यूशन क्लासेस चैनल में फरीथी आपने एक बार स्वागत है। मित्रों, आज आप आ वीडियो नी अंदर बेसिक ऑब्जेक्ट ओरिएंटेड प्रोग्रामिंग डिप्लोमा सेमेस्टर टू कॉम्प्यूटर सब्जेक्ट जो कॉम्प्यूटर ब्रांच है एनी अंदर जो एमन मेन सब्जेक्ट है बी डबल ओपी कहवामां आवे छे, शॉर्ट फॉर्म जेनु कोड है 4320702। ओके, तो एना आईएमपी क्वेश्चन एना आंसर चैप्टर वाइज जे छे ए आपणे बनावेला छे, जे जीटीयू में खूब ज इम्पोर्टंट काम में आवाना छे। तो जे विद्यार्थी मित्रों सेकंड सेमेस्टर नी अंदर छे अने एमना सब्जेक्ट में सारो एवो स्कोर करवा मांगे छे, पास तो 100% थवाना छो पण स्कोर पण करी सको छो आ मटीरियल थी, तो वीडियो ने अंत सुधी जोवानो छे मित्रों। अने प्लीज मेहरबानी करी लाइक कॉमेंट अने सब्सक्राइब करवानुं ना भूलशो। तो आपणे वन बाय वन एना दरेक चेप्टर वाइज जे मैं आईएमपी क्वेश्चन बनायेला छे, क्वेश्चन आपणे जोवाना छे, एना आंसर पण मैं मूकेला छे। दरेक वस्तु आपणे अहींया वीडियो नी अंदर बतावेली छे, एमां डिस्क्रिप्शन में लिंक मूकेली छे, मारुं व्हाट्सअप ग्रुप छे जॉइन थवा माटे। घणा विद्यार्थी मित्रोनो एक मैसेज आए थे कि सर अमने आ सब्जेक्ट मित्रों हूँ तमने सॉरिटी आपूँ छू, दरेक सब्जेक्ट ना वीडियो तमारे अवेलेबल थे। यूट्यूब चैनल सब्सक्राइब कर रखो, बेल आइकॉन ऑन कर रखो, जो वीडियो अपलोड थे तरत तमे नोटिफिकेशन मिली जैसे, अने जोड़े जोड़े मारा व्हाट्सअप ग्रुप जे छे एनी अंदर जोड़ाई रहो, जेथी तमने दरेक माहिती शेर करवामां आवशे मित्रों। ओके क्लियर, तो हवे स्टार्ट करे आपणा जे मेन टॉपिक छे एना उपर। तो विद्यार्थी मित्रों डिप्लोमा सेमेस्टर टू नी अंदर जेनो मेन सब्जेक्ट आपणो आवे छे बेसिक ऑब्जेक्ट ओरिएंटेड प्रोग्रामिंग, जेनो आपणे इम्पोर्टंट क्वेश्चन जे क्वेश्चन बैंक कही सकीए मैं अहींया बनायेली छे, डिस्प्ले ऊपर जोई शको छो। एनो फर्स्ट जे क्वेश्चन छे, व्हाट इज ऑब्जेक्ट ओरिएंटेड प्रोग्रामिंग डिफरंट प्रोड्यूस ओरिएंटेड एंड ऑब्जेक्ट ओरिएंटेड, एटले एनो डिफरंट छे पीओ अने ओओपी। ओके, ए बने वच्चे डिफरंट नो जे क्वेश्चन छे ए तमारो मोस्ट आईएमपी छे, पहलो टॉपिक छे मित्रों आयो। एना पछी छे एक्सप्लेन बेसिक कॉन्सेप्ट ओओपी, एटले के आपणे बेसिक ओओपी जे ओरिएंटेड ऑब्जेक्ट ओरिएंटेड प्रोग्रामिंग छे एनो कॉन्सेप्ट शुं छे, तमारे अहींया क्वेश्चन ने पूछी सके छे। हवे घणा विद्यार्थी मित्रोनो कहेवું છે કે સર અમને આના આઈએમપી કઈ રીતે ખબર પડશે, મિત્રો આઈએમપી માટે સર અમારે શું કરવાનું છે? તો મિત્રો મેં આખું આ જે મારી પીડીએફઓ જે છે एनु टोटली मटीरियल है, मटीरियल मैं यूट्यूब चैनल डिस्क्रिप्शन लिंक में अथवा मारी एप्लिकेशन अंदर मैं आखो एनो जे कोर्स है ये कोर्स मैं आखो एप्लिकेशन पर पब्लिक कर दीदो है, तमे त्यांथी परचेस कर सको मित्रों। अने आ जे कोर्स है ये तमे मोबाइल अंदर तमे शांति थी रीड कर सको, चेप्टर बाय चेप्टर मैं अहींया विडियो मूकेला है, एनी पीडीएफ मूकेली है, सॉरी पीडीएफ टोटली मूकेली है। हवे घणा विद्यार्थी मित्रों क्वेश्चन है कि सर शुं गुजराती में अवेलेबल है? मित्रों पहला तो ये समझी लेवानो छे कि आपणे कॉम्प्यूटर एंजीनियर नी अंदर छे, अने कॉम्प्यूटर एंजीनियर नी अंदर लैंग्वेज कॉम्प्यूटर जे लैंग्वेज है इंग्लिश समझे, एटले आ सब्जेक्ट इंग्लिश में ज करवो पड़शे, आगळ पण सब्जेक्ट इंग्लिश में करवा पड़शे, गुजराती नुं मटीरियल मळी रहेशे, पण मित्रों एटली बधी तमे तमे पोतानी नॉलेज नहीं लई शको, एटला माटे तमारे इंग्लिश में ज करवो पड़शे मित्रों। ओके क्लियर, तो एनो जे क्वेश्चन जे हतो आपणो एक क्वेश्चन अहींया तमे जोई शकीए छे कि ए जे क्वेश्चन छे एनी अंदर मित्रों, तो एनो फर्स्ट जे क्वेश्चन छे एनो जवाब अहींया तमे डिस्प्ले ऊपर जोई शको छो मित्रों, के एनो शू छे ऑब्जेक्ट ओरिएंटेड प्रोग्रामिंग शू छे, एनो डिफरेंट शू छे, ए डिफरेंट पण तमने अहींया मैं बतावेलो छे। क्लियर मित्रों, तो एनो आंसर छे, आंसर तमे शांतिथी रीड करी शको छो अने तैयार करी शको छो मित्रों। तो एनो डिफरेंट छे, मोस्ट टाइम बी क्वेश्चन छे अरे, तो ए तमारे तैयार करवानो छे मित्रों। ओके, अने आनी पीडीएफ जे छे मैं ऑलरेडी आपणी डिस्क्रिप्शन में मूकेली छे, एने जे तमे परचेस करी शको छो, मारी एप्लिकेशन ऊपर आखो कोर्स जे मैं अपलोड करी दीधो छे मित्रों। ओके, एना पछी छे एक्सप्लेन द बेसिक कॉन्सेप्ट ओओपी छे, लिस्ट आउट ऑफ बेनिफिट्स ऑफ ओओपी छे, लिस्ट आउट ऑफ एप्लिकेशन ऑफ ओओपी, एटले आ जे ओओपी ना चार क्वेश्चन छे ए चार क्वेश्चनमांथी मित्रों 100% तमारा एक क्वेश्चन अथवा बे क्वेश्चन तमारा पेपर में हशे हशे ने हशे मित्रों। क्लियर, तो एना आंसर पण मैं तमने बतावी दीधा छे, आंसर जे पण छे अहींया तमने डिस्प्ले करेला छे मित्रों। ओके, तो ए वन बाय वन तमारे आंसर तैयार करवाना छे, एना डिस्क्रिप्शन जे छे एना उपयोगियो छे ए तमारे अहींया आंसर चेक करवाना छे। ओके मित्रों, एना पछी वात करीए
વોટ ઇઝ અ સી પ્લસ પ્લસ એક્સપ્લેન સ્ટ્રક્ચર ઓફ સી પ્લસ પ્લસ પ્રોગ્રામ એટલે કે જે ઓપી ની અંદર જે સી પ્લસ પ્લસ પ્રોગ્રામિંગ છે શું છે એનો સ્ટ્રક્ચર શું છે તમારે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે પછી એક્સપ્લેન ધ ફોલોઈંગ ટર્મ જે છે નેમ સ્પેસ છે કીવર્ડ છે આઈડેન્ટિફાયર છે પછી કોન્સ્ટન્ટ છે આ એના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે એના ટર્મ્સ જે છે પછી વેરિયસ ડેટા ટાઈપ ઓફ સી ઇન યુઝ કયા કયા ટાઈપના ડેટા ટાઈપ યુઝ થાય છે વેરિયસ ઓપરેટર્સ કયા કયા ઓપરેટર યુઝ થાય છે એનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે પછી મેમરી મેનેજમેન્ટ ઓપરેટર્સ ઓફ સી એટલે કે એની અંદર મેમરી વિથ એક્ઝામ્પલ તમારે બતાવવાનો છે મિત્રો ઓકે તો આ જે તમારા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે તમે અહીંયા જોઈ શકો છો વન બાય વન તમારે એના ક્લિયર કરવાના છે એક્ઝામ્પલ તમારે સાથે એક્ઝામ્પલ સાથે મેં અહીંયા બતાવેલા છે તમારો જે ચેપ્ટર નંબર વન છે એમાં પણ આ બધા જ ક્વેશ્ચન કવર થઈ જાય છે ચેપ્ટર નંબર ટુ જે છે એની અંદર પણ ક્વેશ્ચન કવર થઈ જાય છે ચેપ્ટર નંબર થ્રીના પણ ક્વેશ્ચન કવર થઈ જાય છે અહીંયા રેફરન્સ વેરિયેબલ છે પછી યુઝર સ્કોપ છે તમારો પછી ડિફરન્ટ છે એનો પછી ઇમ્પ્લાઇડ અને એક્સપ્લેટ છે એ તમારો છે ઇનહેરિટન્સ છે આ બધા જ ક્વેશ્ચન તમારા જે આપેલા છે એ બધા જ ક્વેશ્ચન મિત્રો તમારે વન બાય વન તૈયાર કરવાના છે અને મેં જે ક્વેશ્ચન જે છે એ ક્વેશ્ચન તમારે અહીંયા તમે નોટ ડાઉટ પણ કરી શકો છો અથવા તમે મારો કોર્સ છે પરચેસ કરી શકો છો જેથી તમે એની અંદર ઇઝીલી તમે રીડ કરી શકશો ઓકે હવે તમારો જે ચેપ્ટર નંબર વન જે છે એની અંદર હું તમને બતાવીશ કે ચેપ્ટર નંબર વનની અંદર કયા કયા તમારા મેથડો જે છે યુઝ થાય તો ચેપ્ટર યુનિટ નંબર વનની અંદર જે આપણો ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન આવી ગયો છે એના પછી જે કોન્સેપ્ટ આવી જાય છે ઓપીના જે કોન્સેપ્ટ શું છે કોન્સેપ્ટ અહીંયા બધા એના એક્ઝામ્પલ સાથે અહીંયા કોન્સેપ્ટ બતાવવામાં આવેલો છે મિત્રો ઓકે એનો એક્ઝામ્પલ આપેલો છે એ એક્ઝામ્પલ સાથે કોન્સેપ્ટ બતાવેલો છે એના પછી છે એના ઇનહેરિટન્સ છે એ બતાવેલું છે એના ઓકે એના પછી લિસ્ટ ઓફ બેનિફિટ ઓઓપી કયા કયા બેનિફિટ છે એના ઓઓપીના તો એ પણ તમને એક ક્વેશ્ચનમાં આપણે જોયું તો એ એનો જવાબ છે એપ્લિકેશન ઓફ ઓઓપી તો કઈ કઈ એપ્લિકેશન છે ઓઓપીની બતાવેલી છે તો વન બાય વન તમે આખું અહીંયા ચેપ્ટર પણ રીડ કરવું હોય જે વિદ્યાર્થીઓ સ્કોર કરવા માગે છે એ વિદ્યાર્થીઓ આખું પછી એની અંદર સ્ટ્રક્ચર શું છે સી પ્લસ પ્લસનું સ્ટ્રક્ચર શું છે એ પણ તમે કરી શકો છો તો જે વિદ્યાર્થી મિત્રો અહીંયા સ્કોર કરવા માગે છે એ વિદ્યાર્થી મિત્રો આ પણ રીડ કરી શકે છે મિત્રો ઓકે તો આખું અહીંયા મેં તમારું જે આઈએમપી બનાવેલું છે એ આઈએમપી બે રીતે મેં બનાવેલું છે મિત્રો કે અહીંયા જે મેં ક્વેશ્ચન મૂકેલા છે અહીંયા ટોટલી 44 ક્વેશ્ચન છે મિત્રો ટોટલી તમારા 44 ક્વેશ્ચન છે આ 44 ક્વેશ્ચન તમારા જે મૂકેલા છે મિત્રો એ 44 ક્વેશ્ચન તમારા માટે ખૂબ ઉપયોગી છે આટલા 44 ક્વેશ્ચન મિત્રો કરી લેશો એટલે એની અંદર તમને કોઈ પણ ટાઈપની અંદર પ્રોબ્લેમ થશે નહીં આખું જીટીયુનું પેપર તમે કવર કરી શકો છો મિત્રો અને ગેરંટી સાથે કહું છું મિત્રો કે આટલા 44 ક્વેશ્ચન કરી લેશો તો તમે ઇઝીલી 50-60 સ્કોર કરી શકશો મિત્રો ઓકે ઇઝીલી જો તમારું કંઈક આ જે પેપરનું સ્ટાઇલ કહું છું પેપર સ્ટાઇલ થોડી હાર્ડ હશે તો પણ તમે 50-60 માર્ક્સ ઇઝી કવર કરી શકો છો અને જે વિદ્યાર્થી મિત્રો સ્કોર કરવા માગે છે એ વિદ્યાર્થી મિત્રો આ રીતે મારો જે કોર્સ મૂકેલો છે એની અંદર યુનિટ વાઇઝ પણ મૂકેલા છે યુનિટ નંબર વન યુનિટ નંબર ટુ મારું જે છે યુનિટ નંબર થ્રી જે છે એ મૂકેલા છે એ પણ કવર કરી શકે છે ઓકે ક્લિયર તો જે વિદ્યાર્થી મિત્રો અમારો જે કોર્સ ખરીદે છે એની અંદર આટલી મેં પીડીએફ મૂકેલી છે એની અંદર બી ડબલઓપી આઈએમપી વિથ આન્સર મૂકેલા છે પછી એના પછી છે બી ડબલઓપી સેમ ટુ જે તમારું જે છે એના ક્વેશ્ચન મૂકેલા છે એનો બીજી આઈએમપી આ બંને આઈએમપી છે મિત્રો એક આઈએમપી છે ના બંને આઈએમપી છે અને ચેપ્ટર વાઇઝ જે કરવા માંગે ચેપ્ટર નંબર વન ચેપ્ટર નંબર ટુ ચેપ્ટર નંબર થ્રી તમારો જે છે ચેપ્ટર નંબર ફોર છે આ ચારે ચાર ચેપ્ટર મેં અહીંયા આખા કરેલા છે કવર કરેલા છે એની અંદર બધા જ તમારા સિલેબસના ટોપિક આવી જાય છે તો એ સિલેબસના ટોપિકના આધારે તમે તૈયાર કરી શકો છો મિત્રો તો આ જે તમારો કોર્સ છે એ કોર્સ ખરીદવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મૂકેલી છે એ લિંક થ્રુ તમે કવર કરી શકો છો મિત્રો અને આ વિડીયોમાં જેટલા પણ મેં તમને ક્વેશ્ચન બતાવેલા જેટલા પણ ક્વેશ્ચન બતાવેલા છે એનો તમે સ્ક્રીનશોટ લઈ તમારી જોડે બુક અવેલેબલ હોય તો બુકમાંથી પણ તમે રીડ કરી શકો છો મિત્રો ઓકે તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવી ગયો છે એક પણ ક્વેશ્ચન આમાંથી છોડવાના નથી મિત્રો આ દરેકે દરેક ક્વેશ્ચન તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તમે બુકની અંદર તમે ટીક કરી શકો છો અથવા તમે એને લખી શકો છો મિત્રો અને આ 44 જે ક્વેશ્ચન છે 44 ક્વેશ્ચન તમારે તૈયાર કરી દેવાના છે ઓકે તો આશા રાખું છું વિડીયોની અંદર ખૂબ ખબર પડી ગઈ હશે તો પ્લીઝ મહેરબાની કરી લાઈક કરો કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો અને આટલી તૈયારી કરવાની છે હવે ઘણા વિદ્યાર્થી મિત્રોના એક ટોપિક આવે છે કે સર તમે આના ઉપર વિડીયો બનાવો તો સર જેટલા વિદ્યાર્થી મિત્રોને જે પણ પ્રોબ્લેમ હશે એ ટોપિક મને કોમેન્ટ કરશે એની અંદર હું ટ્રાય કરીશ કે તમને વિડીયોમાં હું સમજાવી શકીશ અમુક સબ્જેક્ટ એવા છે મિત્રો કે આપણે જે વિડીયો થ્રુ માધ્યમથી અમે સમજાવી શકતા નથી પણ અમુક વસ્તુ જે મેથેમેટિકલ સ્ટેપ હોય અથવા કોઈ ગાણિતીય સ્વરૂપ હોય અથવા કોઈક એનો જે એક્સપ્લેન કરવાનું હોય તો અમે કરી શકીએ છીએ મિત્રો
ओके तो तमारो जेटलो पण कमेंट जे सब्जेक्ट में जे टॉपिक में वधारे हशे एनी आपणे प्रायोरिटी आपशुं अने आपणे आशा राखीए छे के दरेक विद्यार्थी मित्रों ने आ वीडियो खूब ज मददरूप थाय अने तमारे एक काम करवानुं छे आ वीडियो एटलो शेर करवानो छे के दरेक विद्यार्थी मित्रों आईएमपी मेळवी शके। हवे घणी वखत जीटीयूना आगला दिवसे विद्यार्थी मित्रों आईएमपी शोधता होय छे पण मित्रों जीटीयूना आगला दिवसे आईएमपी करवाथी कोई बेनिफिट थतो नथी कारण के तमे मेक्सिममां मेक्सिमम 10-20 क्वेश्चन करी शको छो। अहीं आपणे 44 क्वेश्चन करवाना छे अने चेप्टर वाइज पण आपणे जोई लेवाना છે ક્લિયર। તો આજથી તમારી તૈયારી સ્ટાર્ટ થઈ જવી જોઈએ જીટીયુ માટે તો જેથી તમે વધુમાં વધુ સ્કોર કરી શકો। અને મિત્રો ખાસ એટલા માટે કહું છું કે આ સબ્જેક્ટ છે તમારો મેઇન સબ્જેક્ટ છે, આના પછીના જે સબ્જેક્ટ આવવાના છે આના રિલેટેડ આવવાના છે, એટલે આનો કોન્સેપ્ટ ક્લિયર જોશે મિત્રો। ઓકે તો ફરીથી ઘણા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે કે સર ગુજરાતી, તો ગુજરાતીમાં મિત્રો એક્ઝામ આપી શકાય છે, પેપર આવી શકે છે, પણ તમે એટલું લેંગ્વેજ લખી શકશો નહીં। 100 વિદ્યાર્થીમાંથી એક કે બે વિદ્યાર્થી એવા હશે કે જે ગુજરાતી આપતા હશે, બાકીના વિદ્યાર્થી ઇંગ્લિશમાં, બીકોઝ કોમ્પ્યુટર છે, ઇંગ્લિશ સમજે છે મિત્રો, એનું પ્રોગ્રામિંગ છે, એનું ઓરિયન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે એ ઇંગ્લિશ છે। આગળ પણ તમારે ઇંગ્લિશમાં જ આપવી પડશે, એટલે આજથી જ તમારે ટેવ પાડવી પડશે મિત્રો। ઓકે તો આશા રાખું છું આ વિડીયો પર તમને ખબર પડી ગઈ હશે વિડીયોની અંદર, તો આજથી તૈયારી સ્ટાર્ટ કરી દેવાની છે। તો કોઈ પણ ટાઈપનો પ્રોબ્લેમ હોય મિત્રો તો તમે મને કોમેન્ટ કરી શકો છો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરવાનો છે। ત્યાં સુધી રજા આપશો, નવા વિડીયો સાથે નવા દિવસે મળીશું મિત્રો, ત્યાં સુધી બાય બાય।